મહારાજાને પ્રણામ. અરે મહારાજા, અત્યારે મને બોલાવવાનું શું કારણ? અરે વરદાનજી, આજે અમારા બોગરણગઢની રયત સુખી છે કે દુખી હે જાણો, મારો ધર્મ છે, મારું કર્તવ્ય છે. કદાચ કોઈ મારા રાજની અંદર દુખી હોય, પણ રાજમાં જાણ કરી શકતા ન હોય, કોઈ મારા રાજમાં આણ કરવા માંગતા હોય, પણ રાજમાં આવવાથી ડરતા હોય. માટે એક રાજા હોય છે, પ્રજાપાલક હોય છે. પ્રજાનું સુખ હે મારું સુખ, અને પ્રજાનું દુઃખ હે મારું દુઃખ. માટે ઘણા સમય વીતી ગયા છે, આપણે નગર ચર્ચા કરવા નથી ગયા. તો આજે પ્રજાના કલ્યાણ ખાતર આપણે નગર ચર્ચા કરવા જવું છે, તો ઘોડીલા સાવધા કરો. અરે મહારાજા, ઘોડીલા તૈયાર છે. હાજે રાજાને પરધન બને ચાલ્યા રે. આપણા રથની અશ્વારી જોઈ તેઓ શા માટે અવળા મુખ કરીને ઉભા છે? જાઓ જઈને તપાસ કરો. અરે ખેડૂત ભાઈઓ, તમે આમ ક્યાં જતા હતા અને મહારાજાને જોઈને કેમ અવળું ફરીને ઉભા રહ્યા? અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છે, અમે પાછા લેવા ગયા. ખેડૂત ભાઈઓ, તમે તમારી કઈ વસ્તુ ભૂલી ગયા છો એ મને ઘણી બતાવો. ઓણીને દાન વગેર ભૂલા પરદાનજી, ઓણીને દાન વગેર ભૂલા રે. ખોટું તો નહીં લાગે. અરે પ્રધાનજી, જઈને ખેડૂતભાઈઓને કહો કે આપ તો મારી રૈયત છો, અને રૈયત તો દીકરા સમાન ગણાય. કદાચ જો દીકરો બે વેણ બાપ ને કહે ને તો એ વાતનું દુઃખ ન હોય. માટે જે હોય તે સત્ય કહો. જો સાચું બોલશો તો તમને રાજ તરફથી ઇનામ આપવામાં આવશે, અને જો જૂઠું બોલશો તો આ જગતનો નાથ ક્યારેય માફ નહીં કરે. તો સાંભળ, આજ ઓરે ને ચૌઠે રે વાત ચાલતી રે. આજ પર વાજીયો કે વાય વાજીયા
દીકરી તો બારકી થાપણ કહેવાય, આજે પાંખો આવે ને કાલે ઉડી જાય. જો તમારા ઘરમાં સારો એવો કુંવર હોત ને તો આ રાત ગાદી સંભાળે, નકર એક દિવસ આ રાત ને તમારે તાળા દેવા પડશે. અરે ખેડૂત ભાઈઓ, તમારી વાત પણ મને સત્ય જણાય છે. જો આજે મને જોઈ તમને અવળા સુકન થતા હોય તો કાલે સવારમાં સૂરજ ઉગતાની સાથે તમે સારા સુકન લઈ અને વાવણી કરવા જાજો અને રાજમાંથી ઇનામ પણ લઈ જાજો. બહુ સારું. પાછા ફરીને ઘેરા લા કેડો તો ભાઈ, પાછા ફરીને ઘેરા.